બાપા આમાં શું થયું છે આપણે? અમારા રોડની સાઈડમાં અકાળાની ઓલી બાજુ પડી હતી ને, તો પછી સાઈડમાં મૂકી હતી તો હાંધિયા ગાડીવાળા બે ભર ભરીને આવ્યા તો ધોળવે ગયા ને આમાં ભરાવતા ગયા. જો કેટલું ડેમેજ કરી નાખ્યું એ. બમ્પર છે, ઠેઠ લગી હતી સાઈડમાં, બધી સાઈડ દરવાજો છે. હા, આ ક્વાર્ટર પેનલ છે વધારે. મારો ફોન નથી ઉપાડતો. લાઈટ છે, સાઈડ જ લઈ લીધી. તો ફ્રેન્ડ્સ ફાઇનલી સ્વિફ્ટ ડિઝાયરનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અંદરથી બધું ક્લીન કરવામાં આવે છે, બહાર કાઢવામાં આવે છે પાર્ટ્સ બધું કમ્પ્લીટ. રિબિન કાઢીને આપણે કલર કરીએ છીએ. રિબિન હેન્ડલ કાઢીને કલરમાં પરફેક્શન આવે, ચોખ્ખું કામ. સો ફ્રેન્ડ્સ ફાઇનલી અત્યારે આપણે સ્વિફ્ટ ડિઝાયર જે આપણી પાસે આવેલી છે એ ગાડીમાં પેઇન્ટ વર્ક ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બોડી વર્ક થઈને તમે જોઈ શકો છો અહીંયા કે હોસ્ટેલ લાગી ગયું છે ને હવે આમાં કલર મારવામાં આવશે. જોઈ શકો લેટ પણ એની ફિટ કરી દેવામાં આવી છે. ઉપરનો પાર્ટ પણ કમ્પ્લીટ થઈ ગયો છે, આગળ બમ્પર પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા કે બેક સાઈડની ક્વાર્ટર પેનલ પણ ફાઇનલ થઈ ગઈ છે. નીચેની સાઈડમાં જે આપણે આ કમ્પ્લીટ કરવાનું હતું ફૂટપારી પણ કમ્પ્લીટ થઈ ગયેલ છે અને ફ્રન્ટ બમ્પર પણ થઈ ગયેલું છે. અસ્તર મારીને પાલિશ મારવું પડે કે પાલિશ તો મારવું પડે, અસ્તર લાગી ગયું પછી અત્યારે માસ્કિંગ આપણે લાગી ગયું છે વ્હાઈટ, અને માસ્કિંગ માર્યા પછી ઉપર પણ પોલિશ મારવામાં આવે છે જેથી કરીને ફિનિશિંગ પ્રોપર આવે.
ગાડીમાં સ્વિફ્ટ ડિઝાયરમાં ફાઇનલ કલર લાગી ગયો છે. અત્યારે ક્લિયર લાગવાનું કામ ચાલુ છે. તો તમને ફાઇનલ રિઝલ્ટ હમણાં તમને ક્લાસમાં બતાવવામાં આવશે કે ગાડીનું એકદમ ટોટલ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. પહેલાં કેવી ગાડી આવી હતી ને આપણી આગળ આવીને અત્યારે ફૂલ કમ્પ્લીટ થઈને કેવી કન્ડિશન થઈ ગઈ છે. અત્યારે સ્વિફ્ટ ડિઝાયરમાં આપણે કલર લાગી ગયેલ છે અને હવે એનું અનરેપિંગ કરવામાં આવે છે. તમને હવે ફાઇનલ રિઝલ્ટ તમને બતાવીશ કે કેવું કલર કમ્પ્લીટ થયેલ છે આપણે. બરાબર ને આફતાબભાઈ? બરાબર. ચાલો હમણાં પેપર નીકળી ગયા પછી તમને ફાઇનલ રિઝલ્ટ બતાવવામાં આવશે. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો અહીંયા ત્યાં ડલ પાર્ટ કરવામાં આવ્યો છે અને અહીંયા ત્યાં પોલિશ મારેલું છે. બે વચ્ચેના ડિફરન્સ તમે જોઈ શકો છો. આ ડોરમાં પાલિશ લાગી ગયું છે, પહેલો હાથ મારવાથી મારી દેવાનો આવ્યો છે અને આમાં હજી મારવાનો બાકી છે. હજી આ પહેલો હાથ જ છે, હજી આના પછી હજી બે હાથ આવશે ને, હજી આમાં બે હાથ મારવામાં આવશે. બે હાથ લાગ્યા પછી તમે એનું રિઝલ્ટ જોયો ફાઇનલ કેવું આવ્યું. આખી ગાડી ડલ કરવામાં આવી તમે જોઈ શકો. તો ફ્રેન્ડ્સ અત્યારે હવે એક હાથ લાગી ગયો છે અને હવે બીજો હાથ મારવામાં માટે જે આ પોલિશિંગ મારવામાં આવે છે તમે જોઈ શકો છો. અમારા ભાઈનું સિક્રેટ પોલિશ છે. તમારે આવું પોલિશ કરવું હોય તો ધ્યાની મોટરમાં જ આવવું જોશે. તો ફ્રેન્ડ્સ હવે આપણે સેકન્ડ ડોરમાં પણ તમે જોઈ શકો છો ડિફરન્સ પહેલાં હતો, અત્યારે હવે એમાં ડિફરન્સ રહ્યો નથી. બે સેમ ટુ સેમ થઈ ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો કમ્પ્લીટ અત્યારે ગ્લોસ ફિનિશ એમાં આવી ગયું છે. લાઈક એ મિરર વર્ક કરવામાં આવ્યું છે. ફેસ સામો એમાં દેખાય એ રીતનું વર્ક કરવામાં આવ્યું છે. બેસ્ટ વર્ક થાય એમ છે. આગળની સેન્ટર લાઇનનું કામ અત્યારે ચાલુ છે. ટોપ પણ કરવાનું રહેશે એમાં, પછી ડેકી પણ કરવાની છે. બધું જ કમ્પ્લીટ થઈ જશે એટલે રિઝલ્ટ તમને બતાવશું કેવું રિઝલ્ટ છે. અત્યારે આને ડલ કરી નાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો એની કન્ડિશન કેવી છે. તો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે સ્વિફ્ટ ડિઝાયરમાં પોલિશિંગનું કામ 50% પહોંચી ગયું છે. તમે જોઈ શકો છો આ એક સાઈડ આખી ફૂલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને બેક સાઈડ બાકી છે અને આ સાઈડનું કામ અત્યારે ઇન પ્રોસેસ છે. બીજો હાથ મારવામાં આવે છે અત્યારે આ સાઈડમાં. અહીંયા ફ્રન્ટ સાઈડનું બોનેટ પણ થઈ ગયેલ છે. તો બમ્પર પણ કમ્પ્લીટ થઈ ગયેલ છે. ફૂલ્લી કમ્પ્લીટેડ ગાડી આ એક સાઈડ થઈ જાય એટલે ફૂલ્લી ગાડી કમ્પ્લીટેડ. બરાબર ને? આપણે ગાડીનું ફૂલી રિઝલ્ટ આપણા સામે આવી ગયું છે. કેવી ગાડી લાગે છે અત્યારે. એક નંબર ફૂલ ઓન પાલિશ મારવામાં આવ્યું છે. નાખી જ જેવી છે.
હાલો અહીંયા આટો મારતો બરાબર હા. બેહું તો કલાક જેવું થઈ શકે. હા, કલાક દોઢ કલાક હજી થઈ જાય. કાંઈ વાંધો નહીં સારું પૂરું સર્વિસ પછી વળી ક્યારેક એવું હોય છે તો આવતા રહો તો પૈસા તો અહીં લઈને આવશું કે નાના કામ આવે બરાબર ને સંતોષકારક કામ હોય તો આપણને એમ થાય ને એ તો મેં તમને કામમાં જવાબદારી નહોતી આપી. મજા આવી છે દાદાજી. ઈ ભાઈ જ કલર મારે પેન્ટર બોલું હોય તો કેવું પડે કે આ પ્રમાણમાં કાંઈ નહીં મજા આવે મજા જ આવે કાકા. કેમ અમે અહીંયા અમે એવી રીતે હાલ કોઈક એવું હોય તો કે ભાઈ આ તમારે આયા જ આવવું. હાલો